الذي سمي في السماء بأحمد وفي الأرض بأبي القاسم محمد وعلى أهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين ولعنة الله على أعدائهم أجمعين أما بعد فقد قال إمامنا الحسين عليه السلام سمعت جدي رسول الله صلى الله عليه وآله يقول رُطُ المعروف بقدر المعرفة صلوات بر محمد وآل محمد ماہ عزا ماہ محرمની આગમના તારીખોની અંદર આપણે બધા સૈયદુ શહદાની યાદ અને એમનો ઝિક્ર મનાવવામાં મશગુલ છીએ. શું કદરો કિંમત છે આ આઝાદારીની, આ માતમદારી, આ મજલિસ, આ ગિરિયા કરવું અને ઇમામનો સોગ મનાવવું. હદીસના શબ્દો છે, છઠ્ઠા ઇમામની હદીસ, નફસુલ મહમૂમ લે ઝુલ્મના તસ્બીહ. અમારા પર જે ઝુલ્મ થયા છે એને યાદ કરીને કોઈ આહ નીકાળે ને, હાય આટલો ઝુલ્મ થયો અહલે બૈત ઉપર, આ હાય આ અવાજ કાઢવું, આ પણ ખુદાની નજરમાં તસ્બીહનો દરજો રાખે છે. વહમ્મુહુ લના ઇબાદા, અને જે કોઈ પોતાના દિલમાં અમારો ગમ વસાવે, અમારા ગમના દિવસોમાં ગમગીન રહે, અમારી મુસીબતો પર મગમૂમ રહે, તો આ ગમનું દિલમાં રાખવું ઇબાદતમાં એની ગણતરી થાય છે. આ અઝીમ સવાબ મેળવવાનો ઝરિયો, આ અઝીમ ઝિક્ર કે જેની યાદ આપણે આ દિવસ અને રાત મનાવી રહ્યા છીએ, આપણે આ મજલિસોની અંદર ઇમામનો ઝિક્ર કરવામાં, માતમ કરવામાં, ગિરિયા કરવામાં, ઇમામની રાહમાં કુરબાની આપવામાં, એમ ના સમજીએ કે આપણે ઇમામને કંઈ આપી રહ્યા છીએ. હરગીઝ આપણે ઉપકાર નથી કરી રહ્યા. આપણે શું, આપણી ઔકાત શું, આપણે ઇમામને કંઈ આપી નથી રહ્યા, બલકે આ ઝિક્ર વડે ઇમામથી કંઈ લઈ રહ્યા છીએ, ઇમામની જાતથી કંઈ મેળવી રહ્યા છીએ. અને શું અતા કરે છે ખુદા જાણે છે, કે આપણી જિંદગી માટે, આપણી આખિરત માટે, આપણા દીન અને દુનિયા માટે આ ઝિક્ર હુસૈન કેટલું ફાયદાકારક છે. આપણે ઇમામથી કંઈ મેળવી રહ્યા છીએ, ફક્ત સવાબ લઈને અહીંયાથી ઊભા ના થઈએ. સવાબ એની ખૂબ અહેમિયત છે, ખૂબ જરૂરત છે આપણને, પણ સવાબની સાથે સાથે ઇમામનો પૈગામ અને સંદેશો લઈને ઊભા થઈએ તો આ નૂરુન અલા નૂર છે. ઝિક્રે હુસૈનની સાથે ફિક્રે હુસૈનને અપનાવીએ, ઇમામ આ અઝાદારી થકી આપણને ક્યાં લઈ જવા માંગે છે, ઇમામ કઈ દિશા તરફ આપણને દોરી જાય છે, એના પર તવજ્જો રહે. એ માટે આ બપોરની મુખ્તસર મજલિસમાં આપણે ફાયદો ઉઠાવ્યા કે ઇમામે હુસૈનની હદીસોને આપણે બયાન કરીએ, એમના નૂરાની કલામથી આપણા જવાનો અને બાળકો અજાણ ના રહી જાય. જાણીએ તો ખરા, એ સૈયદુ શહદા જેનો હું સોગવાર છું, એમનો સંદેશો મારા માટે શું છે. ઇમામે હુસૈન પોતાની એક હદીસની અંદર ફરમાવે છે, આજે જે હદીસો બયાન કરવી છે, એક બે હદીસો
એનો ટોપિક છે સખાવત, ખુદાની રાહમાં કંઈ આપવું. જે કોઈ આપનાર હશે ને એનો અજરો સવાબ શું, એનો દરજો શું, આપણે જોઈએ ઇમામ હુસૈનની નજરમાં. આપા પોતાની એક હદીસમાં ફરમાવે છે, અયુહન્નાસ, એ લોકો, મંજાદા સાદા, જે કોઈ આપનાર હોય ને એ કોમમાં ઊંચો થાય, બુઝુર્ગ થાય, મોટા માણસ બનવું હોય ને આપતા શીખીએ, અતા કરતા શીખીએ. વમન બખીલા રઘુલા, જે કોઈ બખીલ બનશે, પોતાના હાથને રોકી દેશે, એ માણસ હલકો પડશે, એનું માન, એની કદરો કિંમત સમાજમાં ઘટી જશે. પછી કે છે, ઇન અજવદન્નાસ મન અઅતા મન લાયરજુ, જે કોઈ માણસ આશા ન રાખવા વાળાને પણ આપે ને, આ સૌથી મોટો સખી છે, સૌથી વધારે અતા કરનાર છે. જો ઘણા લોકોને આપણાથી આશા હોય, હાથ પેલાવે, સવાલ કરે, માંગણી કરે અને આશા લઈને આવ્યો હોય કે અહીંયાથી કંઈક મળશે, મને આપશે, એ તો સખી છે જ. પણ અમુક લોકો એવા હોય કે જેને આપણાથી આશા નથી, કુટુંબની અંદર, મારા કુટુંબની અંદર દાખલા તરીકે કોઈને મારાથી આશા નથી કે આનાથી માંગવાથી શું ફાયદો, એ કંઈ આપવા વાળો છે નહીં. મારાથી જે આશા ન રાખતા હોય ને એને પણ જો હું અતા કરું ને, ઇમામ કે છે આ સૌથી મોટો સખી, આશા ન રાખનારને આપનાર. અતા કરવું, આ તો ઇમામની સીરતમાં હતું. દેવું, ખુદાની રાહમાં આપવું અને આપવું, દેવામાં અને દેવામાં ફરક હોય. માશાલ્લા, આપણી કૌમને પણ ખુદાએ તૌફીક આપી છે, આપતા હોય. આપણે લેવજી ભાઈ નથી, આપણે દેવજી ભાઈ છીએ, આપનાર છીએ. અતા ખુદા ઇન્શાલ્લા આપણને વધુમાં વધુ રાહે ખુદામાં આપવાની તૌફીક અતા કરે. આપવું અને સામે વાળાની ઇજ્જતને બાકી રાખીને આપવું, આપવું અને સામે વાળા ઉપર અહેસાન ન જતાવવું, આવી અતા હતી ઇમામે હુસૈન. હું એક દાખલો આપું જોઈએ. ઇમામે હુસૈન રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા હતા પોતાની સવારી ઉપર. શું જોયું? રસ્તામાં અમુક ફકીર લોકો બેઠા છે, અમુક ગરીબ લોકો બેઠા છે, સુફરો બિછાવીને. એના સુફરા ઉપર શું હોય? સુકાયેલી રોટલીના ટુકડા જમવા બેઠા છે. ઇમામે હુસૈનને જતા જોઈને કહે છે, હલુમુલ ગઝા યબ્ન રસૂલિલ્લાહ, આવો મૌલા, બિસ્મિલ્લા, આવો અમારા સુફરા ઉપર. ઇમામ સવારીને રોકી દીધા, ઊભા રહી ગયા, સવારીથી ઉતરે છે અને જમીન પર રસ્તામાં એ લોકો સાથે બેસી ગયા. કુરાનની આયત પડતા પડતા, ઇન્નલ્લાહા લા યુહિબ્બુલ મુસ્તકબિરીન, ખુદા તકબ્બુર કરવા વાળાને ચાહતો નથી. જરાય વિચાર ના કર્યો, હું જન્નતના જવાનોનો સરદાર છું, મારા ઘરે તો જન્નતથી ખાણા આવે છે, હું રસ્તા ઉપર બેસું? હું આ ગરીબોની સાથે એના સુપરા ઉપર આ સુકાયેલી રોટલી ખાઉં? ના, કઈ વિચાર ના કર્યો. સવારીથી ઉતરીને બેસી ગયા, એ લોકોની સાથે જઈમાં બે લુકમાં ખાધા, ત્યારબાદ માનપૂર્વક, તમે જો ઇમામની અતા, ઇમામનો વ્યવહાર, ઇમામનો વર્તાવ, એમનો સુલુક, માનપૂર્વક કહે છે, ભાઈઓ તમે મને દાવત આપી, મેં સ્વીકારી, બેઠું ને તમારી સાથે, હવે હું તમને દાવત આપું છું, તમે કબૂલ કરશો? આ રીતના બધાને લઈ જાય છે પોતાના ઘરે, પોતાના બૈતુ શરફમાં પોતાના સુફરે બેસાડ્યા, સારું સારું જમવાનું ખવડાવ્યા, બધાને સિક્કાની એક એક થેલી આપ્યા, એક એક લિબાસ હતા કર્યા, એટલું આપ્યા કે ઇમામના આજુબાજુ વાળા, ઇમામના સાબ લોકો કહેવા લાગ્યા, મૌલા બહુ થઈ ગયું, એને શું કર્યું હતું? તમને ખાલી સુકાયેલ રોટલીના ટુકડા ખવડાવ્યા, તમે સારું જમવાનું આપી દે, આટલું બધું થોડું અપાય? અમુક કંજૂસ એવા હોય ને પોતાના માલમાં કંજૂસ આ કરે, ને અમુક એના કરતા વિશેષ હોય, બીજાના માલમાં ઓલાના હાથને રોકે. આ લોકો એવા હતા. ઇમામને કહે છે, મૌલા બહુ થઈ ગયું, આટલું બધું થોડી અપાય?
હવે ઇમામનો જવાબ માનપૂર્વક આ ફકીરોને રુખસત કર્યા વિદાય આપ્યા બાદ ઇમામ કહે છે ભાઈઓ તમે જોયા એ લોકોએ મને દાવત આપી અને મેં પણ એમને દાવત આપી તમે જ કયો જોયા બે દાવતની સરખામણી કરીને કોની દાવત અફઝલ એટલે સહાબીઓ કહેવા લાગ્યા મૌલા તમે આટલું બધું ખવરાયું આટલો માલ આપ્યો આટલી ઇજ્જત આપી તમારી દાવત અફઝલ ઇમામ કહે છે ના મારાથી જો પૂછવામાં આવે તો હું કહીશ એ લોકોની દાવત અફઝલ શા માટે મૌલા કેવી રીતના ઇમામ જવાબમાં કહે છે જો એ લોકોએ પહેલા દાવત કરી મારી દાવત એના જવાબમાં હતી દાવતની અંદર પહેલ કરનાર એ લોકો હતા અને બીજી વાત એ લોકોએ જ્યારે મારી દાવત કરી મને સુપરા પર બેસાડ્યા એમની પાસે જે કંઈ હતું બધું મારી સામે રાખી દીધું સુકાયેલી રોટલી સિવાય બીજું કંઈ ના હતું જે હતું બધું રાખી દીધું પણ મેં જ્યારે એમની દાવત કરી મેં બધું નથી આપ્યું મારા માલમાંથી થોડુંક આપ્યું છે અને આ રીતના ઇમામ એ લોકોની દાવતને અફઝલ ગણાવે છે તમે જુઓ મેં કીધું ને દેવામાં ને દેવામાં ફરક દુનિયાવાળા આપીને પોતાના વખાણ કરાવે હુસૈન એ છે પોતે આપીને ફકીરોના વખાણ કરે છે એક સલવાત પર મોહમ્મદ વાલે મોહમ્મદ આ રીતના ઇમામ જિંદાબાદ આ રીતના ઇમામ અતા કરે છે છૂટા હાથે આપવું અને ઇમામની બારગાહથી આ જુદી સુધી આપણે મેળવી રહ્યા છીએ હાસિલ કરી રહ્યા છીએ ઇમામ આપે છે હજી પણ આપે છે પણ કેવી રીતના આપે છે હવે પછીની હદીસને મારા જવાનું ધ્યાનથી સાંભળશું એક ગામડાનો માણસ બાદિયા નશીન આરાબી આવે છે ઇમામની ખિદમતમાં મૌલા તમારી ખિદમતમાં હું હાજર થયો છું ઇમામ કહે છે બોલો શું કામ છે કે છે મૌલા મારે એક મોટી રકમ ચૂકવવાની છે દિયત તરીકે અને મારી પાસે એટલા પૈસા નથી મારી જાન ખતરામાં છે તમારી બારગાહમાં હું આવ્યો છું ઇમામ કહે છે મારા પહેલા ગયો છું કોઈ પાસે કે છે હા મૌલા અતબા ઇબ્ન અબી સુફિયાન પાસે ગયો મને 50 દિનાર આપ્યા મેં પાછા વાળી દીધા આ નથી મારું કંઈ વળવાનું નથી મોટી રકમ મારે ચૂકવવાની છે મેં અતબા ઇબ્ને અબી સુફિયાનને કીધું કે તારા 50 દિનાર તારી પાસે રાખ હું જાઉં છું એની ખિદમતમાં જે તારા કરતા બહેતર છે અને આવ્યો છું આખા તમારી ખિદમતમાં મારી ઝૂકેલી કમરને તમે સીધી કરી શકો છો મારા પર આટલો મોટો બોજ છે એને તમે જ હળવો પાડી શકો છો મૌલા કહે છે એ બંદે ખુદા તું એવા સમયમાં મારી પાસે આવ્યો છે કે અત્યારે મારી પાસે હાલમાં 200 દિનારથી વધારે રકમ નથી ગુલામ પહેલા 200 દિનાર આપી દે એને આપી દીધા પરબારા એના હાથમાં 200 દિનારની થેલી પકડાવી મૌલા કહે છે જો મારી પાસે આના સિવાય કંઈ છે નહીં હા એક ચાન્સ આપું છું તને એક રસ્તો તને આપું છું એક મોકો તને આપું છું અને તે આ હું તારાથી 3 સવાલ કરીશ જો એ સવાલના સંતોષકારક બરાબર તે મને જવાબ આપ્યા તો 300 દિનાર હજી તને આપીને કુલ 500 દિનાર કરી આપીશ સવાલના જવાબ આપવા પડશે એટલે ઓલો માણસ કહે છે મૌલા તમે ખાનદાને ઇલ્મે નબુવત સાહેબે ઇલ્મે લદુન્ની અને હું ક્યાં ગામડાનો માણસ મારાથી તમે ઇલ્મી વાતો પૂછશો મૌલા કહે છે એનું કારણ છે હું તારાથી ઇલ્મી વાત પૂછું છું એનું કારણ છે મારા જદ રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલયહી વ આલિહી વસલ્લમ મારા જદથી મેં સાંભળ્યું છે રસૂલે ખુદાએ ફરમાવ્યું ઓ ઉતુલ મરૂફ બે કદરિલ મારિફા સામે વાળાની મારિફતને જોઈ એની સાથે ભલાઈ કરો સામે વાળાની મારિફત કેટલી એની જાણકારી કેટલી એની સમજદારી કેવી છે એના વિચાર કેટલા ઊંચા છે જેના વિચાર ઊંચા ને જેની મારિફત વધારે ને એને અમે વધારે અતા કરીએ છીએ
ઇમામે ને ત્રણ સવાલ કર્યા. આ જુમલા ઉપર દિક્કત કરીએ જોઈએ, ફરશે અઝા પર આપણે આવ્યા છીએ આકા હુસૈન થી કઈ લેવા માટે, જેટલી જેની મારફત એટલું એ વધારે લઈ શકશે, એટલો એ વધારે ફાયદો ઉઠાવી શકશે. ઇમામે હુસૈનની મારફત પૈદા કરીએ. હુસૈન કોણ છે? કરબલામાં ભૂખ્યા ને પ્યાસા શહીદ કરવામાં આવ્યા. બસ આ વાતને ઇમામના મસાહેબને કરુણતાની સાથે કોઈ ઈ માણસની સામે બયાન કરે જે કલમો નથી પડતો, એ પણ રડી પડશે. એના રડવામાં ને આપણા રડવામાં ફરક શું? મારે ફતના આંસુ, મારે ફતના ગિરિયા. હુસૈન ફકત રસૂલના નવાસા નથી, હુસૈન હુજ્જતે ખુદા છે, વાજિબુલ ઇતાઅત છે. હુસૈન ઈ છે કે જે પોતે દીનને બચાવનાર, દીનની હિફાજત કરનાર. આજે આપણા સુધી દીન પહોંચ્યો છે આકા હુસૈનનો એહસાન. મારફતને બુલંદ કરીએ. ઇમામ હુસૈનની બારગાહથી વધારે નસીબ થશે. પેલા ત્રણ સવાલ ક્યાં હતા એને બયાન કરીને વાતને હું પૂરી કરું. ઇમામ પહેલો સવાલ કરે છે કે તું મને બતાવ જોઈ, મા અંજા મિનલ હલકા, હલાકતથી નજાત મેળવવાનો રસ્તો શું? એટલે ઓલો માણસ વિચાર કરીને જવાબ આપે છે. જો ત્રણ સવાલ પેલા માણસે જવાબ આપ્યા, ઇમામે એના જવાબને સ્વીકાર્યા, કબૂલ કર્યા, માન્ય રાખ્યા, માલુમ થાય છે ઓલો માણસ ભણેલો નહોતો પણ ગણેલો હતો, સમજદાર હતો. ઇમામને એના જવાબ ગમ્યા. સવાલ એ હતો, નજાત મેળવવાનો, હલાકતથી નજાત મેળવવાનો રસ્તો શું? એટલે જવાબમાં કહે છે, અત્તવક્કુલુ અલલ્લાહ, ખુદાના ઉપર તવક્કુલ કરવાથી બંદો હલાકતથી નજાત મેળવી લે છે. તવક્કુલ એટલે શું? આપણે તવક્કુલનો અર્થ કરીએ છીએ ભરોસો. તવક્કુલ એટલે ખુદા ઉપર ભરોસો. પણ ભરોસાને અરબીમાં બીજા કંઈક શબ્દથી બયાન કરાય, હમણાં આવશે બયાન કરું. તવક્કુલ એટલે આપણા કામ ખુદાને સોંપી દેવા. વકાલત અને વકીલથી બન્યું ને, કોર્ટમાં કેસ ચાલતો હોય આપણે થોડી જઈએ કોર્ટમાં લડવા માટે, આપણને દલીલ કરતા થોડી આવડે, આપણે આપીએ છીએ વકીલને. નિકાહ પડતી વખતે આપણને થોડી આવડે અનકહતો પડતા, મૌલાનાને આપણે વકીલ બનાવીએ છીએ, આ કામ એને સોંપીએ, તમે પડી દો. તવક્કુલ ખુદા ઉપર, બંદો મહેનત કરે, કોશિશ કરે, પ્રયત્ન કરે, સ્ટ્રગલ કરે, નતીજો છોડી દે ખુદા ઉપર. ખુદાયા રોજી માટે તે કીધું મહેનત કરો, હું સવારના ઉઠું, વહેલા ઉઠું, દુકાને જાઉં, દુકાન ખોલું, માલને ગોઠવું, ઘરાક મોકલવું ખુદાનું કામ, એના દિલને આપણી દુકાન તરફ વાળવું ખુદાનું કામ, એના માલથી આપણને રોજી આપવી ખુદાનું કામ, ખુદા ઉપર છોડી દેવું, ઇન્સાન હલાકતથી બચી જાય. ઇમામ કહે છે બીજો સવાલ, મા અરવહુલ મુહિમ, દુનિયાના કામોમાં રાહત આપનારી ચીજ કઈ? એટલે તરત ઓલો જવાબમાં કહે છે, અસ્તેકતુ બિલ્લાહ, ખુદા ઉપર ભરોસો રાખવો, ખુદાની ઉપર એતમાદ અને ભરોસો કરવો ઇન્સાન માટે રાહત અને ચેન, સુકૂનનું કારણ બને છે. ભરોસો ખુદા ઉપર, મને મારા માલ ઉપર ભરોસો ના હોવો જોઈએ, મારા દોસ્તો ઉપર ભરોસો નહીં, મારા રિલેશન અને મારી ઓળખાણ ઉપર નહીં. આ બધું કામ નહીં આવે, કામ આવશે તો ખુદાની જાત કામ આવશે, એના ઉપર હું ભરોસો રાખું ને, એના ઉપર હું ટેકો અને આધાર રાખું, મારી લાઈફ ટેન્શન ફ્રી બની જશે, જિંદગીની અંદર રાહત અને સુકૂન મળશે. બીજો જવાબ પણ મૌલા કબૂલ કર્યા. ત્રીજો સવાલ, વમા ખૈરુન લિઅબ્દિન ફી હયાતે, ઇન્સાન માટે જિંદગીમાં કઈ ચીજ સૌથી બહેતર? એટલે ઓલો માણસ જવાબમાં કહે છે, એનો જે જવાબ છે ને ઇમામ સાંભળી તો લીધા, વળી સવાલમાંથી સવાલ કાઢ્યા અને એના જવાબને વધારે ઊંડો લઈ જવાની કોશિશ કરે છે. ત્રીજો સવાલ છે ને, બંદા માટે બહેતરીન ચીજ એની જિંદગીમાં શું? એટલે જવાબ આપે છે, અકલોન યઝીનુહુ હિલ્મ, અકલમંદી, ઇન્સાન અકલમંદ હોય એના માટે બહેતર,
પણ ફક્ત અકલમંદુ કાફી નથી એની સાથે હિલ્મ સહનશીલતા મોટું દિલ રાખવું એ જરૂરી છે. ખુદાએ મને જો અકલ આપી તો મારા કરતા જેની અકલ ઓછી છે ને એને હું સહન કરું બરદાશ્ત કરું. ખુદાએ મને જાણકારી આપી ઓલા નાદાન લોકોના કામોને હું સહન કરું ગઝબ ના કરું એના ઉપર ગુસ્સો ના કરું એને તરછોડી ના દઉં. ભાઈ ખુદાએ અકલ જેવી નેમત મને વધારે આપી તો બીજા બંદાઓને હું કામ આવું નહીં કે એના ઉપર તૂટી પડું. આપણા ઇમામો રસૂલની સીરત તમે જુઓ રસૂલુલ્લાહ થી વધારે અકલ મંદ કોઈ હોઈ શકે? અકલ કુલ છે ને અવ્વલે અકલ છે રસૂલે ખુદા, પણ કેવા કેવા લોકોને રસૂલે સહન કર્યા છે. એક નમૂનો બયાન કરું, રસૂલે ખુદા મદીનાની અંદર રમઝાન મહિનામાં એમને સફર કરવાનું થયું, બારગામ જવાનું થયું. કંઈક જંગ હતી કે એમાં મદીનાથી નીકળ્યા રમઝાન મહિનામાં દિવસના ભાગમાં સવારના. દેખીતી વાત છે જ્યારે સવારના આપણે સફર કરીએ આપણો રોજો ના થાય, નમાઝ કસર તો રોજો પણ આપણો ના થાય. મદીનાની બહાર નીકળી રસૂલે ખુદાએ ખજૂર મંગાવ્યું અને પોતાના રોજાને ઇફતાર કરી નાખ્યો. આપણે સફરમાં છીએ આપણો રોજો ના થાય. અમુક લોકો આ લશ્કરમાં અકળી ગયા, તમારે ખોલવું હોય તો ખોલો, અમે તો અમારો રોજો પૂરો કરશું. રસૂલ કે છે રોજો ખોલી નાખો, મેં રોજો ખોલી નાખ્યો. ઓલા કે છે ને તમારે ખોલવું હોય તો ખોલો, અમે તો આખો રોજો રાખશું. કેવા નાદાન હતા, ચા કરતા કેટલી વધારે ગરમ. નથી સમજતા કે જે રસૂલે કીધું રોજો રાખવાનું એ જ રસૂલ કહે છે કે રોજો નથી રાખવાનો. એ રસૂલના હુકમના તાબે રહેવાનું છે કે બસ. આપણે બહેરહાલ એવા લોકોને રસૂલે ખુદાએ સહન કર્યા. ઇમામ પૂછે છે સૌથી સારી ચીજ કઈ? કે છે અકલ હોય ઇન્સાન પાસે અને હિલ્મ પણ હોય, સહનશીલતા પણ હોય. ઇમામ કહે છે કોઈ પાસે અકલ ના હોય, સહનશીલતા એટલી ના હોય તો હવે એના માટે કોઈ બીજી સારી ચીજ કઈ? એટલે ઓલો માણસ કહે છે કે મૌલા જો અકલની સાથે એની પાસે હિલ્મ ના હોય તો ફમાલુન યઝીનુહુ સખા, એની પાસે માલ હોય, ઇન્સાન માલદાર હોય અને સખાવતમંદ પણ હોય. ફક્ત માલ હોવું કાફી નથી, ફક્ત પૈસો હોવો કાફી નથી, આપવા વાળો હાથ હોય ને તો આ માલની શોભા છે, માલની ઝીનત છે, આ માલ સુશોભિત લાગે. જનાબે આ માલના બારામાં કહું, જો ઇસ્લામને માલ સાથે કોઈ પ્રોબ્લેમ નથી. હા, કુરાને મસ્જિદમાં બે માલદાર હસ્તીઓનો જિક્ર થયો છે, એક સારા અને એક ખરાબ. સારામાં સારા માલદાર હસ્તી હતા જનાબે સુલેમાન નબી. કેટલી મોટી હુકુમત, કેટલો માલ અને દોલત હતો એમના ઇખ્તિયારમાં. અને એક બીજો છે જેની પાસે પણ ખૂબ માલ હતો, તે છે કારૂન. માલ તો છે, ઝકાત આપવી નથી. ખુદા જો માલ આપે ને તો જનાબે ખદીજા જેવો જીગર પણ આપે તો આ માલ સારો છે. ઇમામ આ વાતને સાંભળ્યા પછી કહે છે જો કોઈ પાસે માલની સાથે સખાવતનો જીવ ના હોય તો હવે એના માટે બહેતર શું? એટલે ઓલો માણસ જવાબ માંગે છે મૌલા એવા માણસને તો મરી જવાય, એના માટે મોત બહેતર છે, એને જીવવાનો અધિકાર નથી. ઇમામ હસે છે એના જવાબને. ઇમામ કબૂલ કર્યા અને ઇમામે 200 દિનાર તો પહેલા આપી દીધા હતા. ઇમામે પોતાની અંગૂઠી આપી કે છે આની કિંમત 200 દિનાર છે, જઈને વેચી નાખ. ઇમામે પોતાની તલવાર આપી, 200 દિનાર એની કિંમત હતી, 500 દિનાર આપીને એને વળાવે છે. આ છે ઇમામની સખા, ઇમામની સખાવત. એટલું અતા ખાસે જેટલી આપણી મારેફત હોય, જેટલું આપણું દિલ, આપણા વિચાર બુલંદ હોય, આપણા દિલમાં જેટલી વધારે ગુંજાઈશ હોય, આકા હુસૈનથી આપણે એટલો જ લાભ અને ફાયદો ઉઠાવી શકશું. ઇમામથી વધુમાં વધુ ફાયદો એ લોકોએ ઉઠાવ્યો કે જે ઇમામની સાથે કરબલામાં હતા, ઇમામનો સાથ આપ્યા હતા. આપણે મોઝુ પર ચર્ચા કરી રહ્યા છીએ સવારની મજલિસમાં કે ઇમામે હુસૈનના અસ્થાબની કામયાબીના રાજ શું ખાસિયતો હતી લોકોમાં કે તેઓ પોતાનું નામ
હંમેશના માટે આકા હુસૈન સાથે જોડી ગયા. આકા હુસૈન પર દુરુદો સલામ મોકલવાની સાથે અસ્હાબે હુસૈનીને પણ આપણે સલામ મોકલીએ છીએ અને તમન્ના કરીએ છીએ, કાશ અમે પણ કરબલામાં તમારી સાથે હોતે તો અમે પણ કામયાબીઓને હાસિલ કરતે. શું ફિદાકારી છે અસ્હાબે હુસૈનીની. ચાહું છું આજે કરબલાના મુસ્લિમનો જિક્ર કરું. એક મુસ્લિમ ને ઇમામ કુફામાં એકલા હતા, મુસ્લિમ ઇબને અકીલ, અને એક મુસ્લિમ કરબલામાં છે, મુસ્લિમ ઇબને ઔસજા. જનાબે હબીબની સાથે કુફાથી આવ્યા હતા, જનાબે હબીબના કબીલાના હતા, બુઝુર્ગ સહાબી છે, મોટી ઉંમરના છે. આ ઈ સહાબી છે કે જેમના પાસે આવીને ઇમામે સૂરા અહઝાબની 23મી આયતની તિલાવત કરી, فَمِنْهُمْ مَنْ قَضَى نَحْبَهُ وَمِنْهُمْ مَنْ يَنْتَظِرُ. اجازت લઈને મુસ્લિમ ઇબને ઔસજા જાય છે ઇમામની રાહમાં, ઇમામની બચાવમાં, ઇમામના મિશન માટે કુરબાની આપવા. મુસ્લિમ ઇબને ઔસજા ગયા જંગ કરતા કરતા અનેકને વાસિલે જહન્નમ કર્યા બાદ જ્યારે જમીન પર આવે છે ત્યારે સલામ કરે છે, અસ્સલામુ અલયકા યા અબા અબ્દુલ્લાહ. એ ઇમામ, તમારા પર મારા આખરી સલામ. હબીબની સાથે ઇમામ મુસ્લિમ ઇબને ઔસજાના સરહાને આવ્યા. ઇમામ દુઆઓ દે છે, આ આયતની તિલાવત કરે છે. હબીબ બાજુમાં આવીને કહે છે, મારા દોસ્ત, લોહી લુહાણ હાલતમાં દોસ્તને જોવું એક દોસ્ત માટે કેટલું સખ્ત છે. એ મુસ્લિમ, તારી પાછળ પાછળ અમે આવી રહ્યા છીએ, એમ છતાંય કઈ વસિયત હોય તો બોલો. અલ્લાહ અલ્લાહ, જનાબે મુસ્લિમની અસ્હાબે ઇમામે હુસૈનની ફિદાકારી તો જુઓ. મુસ્લિમ છેલ્લી ઘડીએ કહે છે, ઉસી કા બિહાદર રજુલ, આ ઇમામનો ખ્યાલ રાખજો. એવું ના બને તમારી હયાતીમાં એક તીર ઇમામને લાગી જાય. જ્યાર સુધી અસ્હાબે બા વફા જીવંત હતા, ઇમામને એક જખમ નથી લાગ્યો. ઇમામની હિફાઝત થઈ, ઇમામની નમાઝની હિફાઝત થઈ. પણ એક વખત આવે છે અસ્હાબે હુસૈની, જ્યારે તમો બધા કામ આવી ગયા, મક્તલમાં આકા હુસૈન એકલા ઉભા છે, યાદ કરે છે, અયના અયના હબીબ, અયના અયના મુસ્લિમ. અજબ નહીં, લાશોથી અવાજ આવી, મૌલા મૌતે મજબૂર કર્યા છે, નહીતર આવી હજારો જાન તમારા પર કુરબાન. અઝાદારો, ઇમામની શહાદત પહેલા દરેક સાથીઓએ ઇમામની હિફાઝત કરી, પણ જ્યારે બધા સાથીઓ કામ આવી ગયા, ઇમામ હવે એકલા મેદાનમાં હતા. ચારો તરફથી જખમો આવી રહ્યા છે, ચારો તરફથી તીર અને તલવાર આવી રહ્યા છે, જેની પાસે કઈ ના હતું. ઝહરાના અતના લાલ પર પથ્થર ફેંકી રહ્યા હતા. અલા લાનતુલ્લાહ અલલ કૌમ ઝાલિમીન, وسيعلم الذين ظلموا أي منقلب ينقلبون. إنا لله وإنا إليه راجعون.